જીવનમાં પરમાત્માએ માથાના વાળથી લઈને પગના અંગૂઠા સુધી વયા જાઓ. પરમાત્માએ મને ને તમને જે કેમેરો આપ્યો છે, સાહેબ વિચાર તો કરો, પરમાત્માની મારી તમારી ઉપર કેટલી બધી દયા છે, કેટલા આપણી ઉપર, હું તો એમ કહું કે સુખના ખટારા ઠાલવી દીધા છે. હા, કેવા આપણે બધા લહેર કરીએ છીએ સાહેબ, વિચાર તો કરો. નકર આપણે કોરોના જોયો જ છે. હા, કોરોના આપણે જોયો છે સાહેબ. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે બધા ઉગરી ગયા ને અહીંયા બેઠા છીએ. નકર પ્રાથમિક શાળામાં આપણને શિક્ષકોએ શીખવાડ્યું જ છે અષ્ટકોણ, ગુરુકોણ, ત્રિકોણ ને લઘુકોણ. કોરોનાએ આપણને શીખવાડ્યું કે આટલા બધામાંથી આપણું કોણ છે. હા, પણ આવું સરસ મજાનું પરમાત્માએ શરીર આપ્યું છે. એ શરીર એની રીતે વ્યવસ્થિત કામ કરે ને તો મજા આવે. એકાદું અંગ જો ખોટું હોય ને તો મજા બગડી જાય જીવનની. હા, જો બોલવામાં છે ને, અમે કાયમ માટે કહીએ છીએ તમારી જીભ છે ને એ તોતડી હોય ને, તોતડી જીભ તો હાલે, પણ તોછડી જીભ હોય ને એ કંઈક માર ખવડાવે. હા, તોછડી જીભ ન હાલે.